विद्यार्थी मित्रों, हूँ अशोक सर। यूट्यूब चैनल पासवर्ड एजुकेशन में तमारू स्वागत छे। आजना लेक्चर में आपणे मिश्र मध्यक, अगर आपणे मध्यक सादी रीते शीखी गया के जेमा अवर्गीकृत होय, असतत होय, सतत होय, एवा बधा टॉपिक में आपणे मध्यक नी चर्चा करेली हती। आजना लेक्चर में मिश्र मध्यक जेने संकेत में एक्स बार सी कम्बाइन मिश्र संयुक्त मध्यक कहे छे, के जो बे के तेथी वधु समूहना अवलोकनोनी संख्या अने तेमना मध्यको आपेला होय, फरीथी बे के तेथी वधु अवलोकनोनी संख्या आपेली होय, बे समूह अलग अलग समूह आपेला होय, बेन्नेना अवलोकनोनी संख्या आपेली होय अने तेमना ए अवलोकनोना समूहनो मध्यक आपेलो होय, तो तेमना संयुक्त मध्यक ने, मानो कि एक समूह छे, छोकराओ 50 छोकराओ छे अने एमनो मध्यक छे, 40 छोकरीओ छे एमनो मध्यक छे, ए बन्ने मध्यक ऊपर थी बेनो मध्यक नो पण मध्यक शोधवामां आवे तो एने मिश्र मध्यक कहे छे। समझी गया मित्रों? तो ए छोकराओ अने छोकरीओ बन्ने ग्रुप, बन्ने समूहनो मध्यक शोधवामां आवे, तो ये बेनो मध्यक तो आपेलो ज छे, ए संयुक्त मध्यक बन्ने मध्यक नो पण मध्यक शोधवामां आवे तो एने मिश्र मध्यक कहे छे। तो मित्रों आपणे एनो सूत्र छे एक्स बार सी बराबर एन वन एक्स बार वन प्लस एन टू एक्स बार टू प्लस एन थ्री एक्स बार थ्री प्लस डेस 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 डेस, त्रण होय तो त्रण सुधी, चार होय तो चार सुधी, एटले के जेटला समूह आपेला होय, अहीं मे त्रण समूह लीधा, बे समूह होय तो बे, चार समूह होय तो चार, अने नीचे एन प्लस एन वन प्लस एन टू प्लस एन थ्री एम जेटला समूह होय एनी संख्या मूकवामां आवे छे। तो आ तो मिश्र मध्यक नुं सूत्र। हवे बुक नी अंदर उदाहरण नंबर 10, 11, 12 3.2 नी अंदर पहेलो अने चोथो, सी मां 11मो अने डी मां 10मो नंबर नो दाखलो, आटला दाखला मिश्र मध्यक ना छे। तो चलो सिलेक्टेड दाखला हूँ तमने गणावू, बाकी ना दाखला तमे करशो, एटले तमने मिश्र मध्यक चपटी वगाड़ता आवडी गयो, बीजू कोई अंदर अघरू छे नहीं। परीक्षा में मिश्र मध्यक नो प्रश्न नानकडो एक सेक्शन सी नी अंदर क्या क्यारेक पूछाई शके एवी शक्यता छे। तो अहींया स्वाध्याय 3.2 नी अंदर आपणे जरा शीखवानो प्रयत्न करिए के जेमा पहला नंबर नो दाखलो जरा जोईए। 3.2 दाखला नंबर 1 एमा लखेलू छे एक फेक्टरी ना 75 कुशळ कारीगरो, केवा कारीगरो? कुशळ कारीगरो, एक समूह आपी दीधो छे तो एने एन वन कहेवाय, केटला कारीगरो नी वात करी छे तो के 75 75। हवे जो एमनो मध्यक 280 छे, एन वन नो मध्यक एक्स बार वन कहेवाय 280। चलो समझी गया आटलो, हजू आगळ वधीए। ज्यारे बिन कुशळ कारीगरो एटले बिन कुशळ, आ कुशळ ने एन वन कहेवाय तो बिन कुशळ तो एने एन टू कहेवामां आवे, तो केटला? तो 125 કારીગરો। મિત્રો રકમ વાંચજો તો જ તમને સમજાશે, નહીતર ખ્યાલ આવશે નહીં। એમનો મધ્યક 150 છે તો કે x બાર 2 બરાબર 150 છે। પછી તો કે બધા કારીગરોના વેતનનો મધ્યક શોધો, બધા એટલે એન વન ને એન ટુ, 75 ને 125 200 નો, અને એન બરાબર કુશળ અને બિન કુશળ એમ કરીને કુલ 200 સંખ્યા થઈ કારીગરોની, તો એ બધાનો મિશ્ર મધ્યક શોધો। સમજી ગયા? એટલે કે એન વન એન ટુ એક્સ બાર વન એક્સ બાર ટુ, એવી રીતે એન થ્રી એક્સ બાર થ્રી પણ હોય તો એ બધાનું મિક્સ થઈ અને એક્સ બાર સી ની વેલ્યુ કેટલી, આવો પ્રશ્ન પૂછેલો છે મિત્રો। તો ધ્યાનથી સમજજો, તમે સમજી ગયા છો કે રકમ કેવી રીતે બની, તો કે કુશળ કારીગરોની વાત કરી, બિન કુશળ બે સમૂહ આપી દીધા છે, બરાબર? તો ચલો એક્સ બાર સી મિશ્ર મધ્યક શોધવા માટેના બે સમૂહનું સૂત્ર, એક્સ બાર સી બરાબર એન વન એક્સ બાર વન પ્લસ એન ટુ એક્સ બાર ટુ અપોન એન વન પ્લસ એન ટુ, આ ત્રણ નહીં થાય, બે જ લેવાના થશે, તો બરાબર એન વન ની વેલ્યુ કેટલી? તો કે 75। એક્સ બાર વન ની વેલ્યુ કેટલી? તો કે 280। એન ટુ ની વેલ્યુ કેટલી? 125। એક્સ બાર ટુ ની વેલ્યુ કેટલી? 150।
એટલે કે પહેલા સમૂહનો સંખ્યા અને મધ્યક બંનેનો ગુણાકાર બીજા સમૂહની સંખ્યા અને મધ્યક ગુણાકાર n1 અહીંયા 75 છે અને 125 છે મિત્રો જરા સમજી લો કે સંખ્યા કેવી રીતે મૂકી જો એ તમે સમજશો સૂત્રની અંદર કિંમત મૂકતા તો જ તમને સમજાશે અને હવે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ 75 ગુણ્યા 280 તો જવાબ આવે 21000 પ્લસ 125 गुणिया 150 तो जवाब आवे 18750 नीचे आनो सरवाळो 200 થશે તો અહીંયા 18750 પ્લસ 21000 બંનેનો સરવાળો કરીએ 39750 એને 200 વડે ભાગીએ તો આપણને જવાબ મળે 39750 ભાગ્યા 200 તો જવાબ મળે 198.75 આને કહેવાય મિશ્ર મધ્યક તો અહીંયા આપણો પ્રશ્ન હતો કારીગરોની સંખ્યા આપેલી હતી એમનો મધ્યક આટલા રૂપિયા હતો મિશ્ર મધ્યક પણ એટલા રૂપિયા આપણને મળી ગયો તો અહીંયા આ દાખલા નંબર 3.2 માં પહેલો પૂરો થયો ચલો સાથે સાથે ચોથા નંબરનો દાખલો પણ જોઈ લઈએ ધ્યાનથી સમજજો મિત્રો બરાબર તો અહીંયા ચોથા નંબરના દાખલામાં શું કહે છે एक विद्यार्थी ने सात थियरी ना पेपर मां मळता गुणनो मध्यक आपेलो छे केटला थियरी नी वात करी छे अहींया सात नी तो n बराबर 7 जो आपण खबर नथी के 1 छे 2 छे के n छे जो याद रखजो n n1 के n2 ए तमने खबर होवी जोईए आ n पण आपे अने आ n1 आपे तो आ n2 तमने आमांथी आ बात करता पण मळे एवुं पण थाय एटले समजवानो प्रयत्न करवानो चलो सात थियरी विशे एनो मध्यक आपी दीधो छे x बार કેટલા છે એના મધ્ય 62 અને ત્રણ પ્રેક્ટિકલ પરીક્ષાઓ તો એ બીજો એને કો ત્રણ હવે ખબર કહી શકાય કે આ n1 ને આ n2 છે સમજી ગયા કારણ કે આ થિયરી વિષય અને આ પ્રેક્ટિકલ વિષય ત્રણ તો ત્રણ નો મધ્ય તો કે તેમના ગુણનો મધ્ય કેટલો હોવો જોઈએ એટલે કે x બાર 2 કેટલો હોવો જોઈએ આપેલો નથી તમે કહેશો આવું કેવું આ શોધવાનું હોય તો હા મિત્રો ક્યારેક એવું પણ બને કે x બાર c આપી દે એના ઉપરથી n1 અથવા x બાર 1 અથવા n2 અથવા x બાર 2 એ તમારે શોધવાના હોય સંખ્યા શોધવી પડે તમારે એટલે કે આ ચાર માંથી કોઈ પણ વસ્તુ શોધવાની તમને કહે તો આપની ગણતરી ખબર હોવી જોઈએ એની પણ ગણતરી શીખીએ ચલો શું કહે છે તો કે આ પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે ત્રણ વિષય એમનો મધ્ય કેટલો હોવો જોઈએ કે જેથી સંપૂર્ણ પરીક્ષામાં સંપૂર્ણ એટલે મિશ્ર બધાનો સંપૂર્ણ વિષયના પરીક્ષામાં એમનો ગુણનો મધ્ય 68 થાય એટલે કે x બાર c બરાબર 68 થાય 68 થવું જોઈએ આવો પ્રશ્ન પૂછેલો છે તો મિત્રો એનો મતલબ એવો થયો કે n1 x બાર 1 n2 x બાર 2 અને x બાર c એમાં દર વખતે આપણે આ શોધતા હતા તો એની કિંમત તો આપી દીધેલી છે તો શોધવાનું શું તો કે x બાર 2 શોધવાનો છે રેડી ખ્યાલ આવી ગયો તો ચલો કેલ્સીની મદદથી ઉપયોગ કરતા જઈએ સમજતા જઈએ ગણતરી કરતા જઈએ ધ્યાનથી પહેલા તો આપણે x બાર c નું સૂત્ર મૂકીએ ચલો ધ્યાન આપો અહીંયા x બાર c બરાબર n1 x બાર 1 n2 x બાર 2 અપોન n1 પ્લસ n2 n1 7 છે એનો મધ્ય 65 છે n2 3 છે એનો મધ્ય ખબર નથી મૂકી દો x બાર 2 ના x બાર 2 મળશે ધીમે ધીમે હા n1 7 છે n2 3 છે અને મિશ્ર મધ્ય 68 છે બધું આપેલું છે ચલો 68 ઇક્વલ ટુ 7 ગુણ્યા 62 કરીએ તો 434 પ્લસ 3 x બાર 2 3 ને 7 10 થાય 10 ભાગાકારમાં તો અહીંયા ગુણાકારમાં આવે તો 68 ગુણ્યા 10 780 434 પ્લસ 3 x બાર 2 આ 434 આ બાજુ આવે તો 780 માઇનસ 434 બાદ બાકી થાય તો અહીંયા શું વધશે 3 x બાર 2 ચલો આમાંથી બાદ કરીએ 680 એમાંથી 434 બાદ કરો જવાબ આવે 246 આ 3 છે ક્યાં જાય તો કે ભાગાકારમાં જાય x બાર 2 તો x બાર 2 બરાબર આનો ભાગાકાર કરીએ 246 ભાગ્યા 3 તો જવાબ આવે 82 તો આપણો પ્રશ્ન શું હતો વિદ્યાર્થી મિત્રો તો કે
आनो मध्य केटलो राखीए तो मिश्र मध्य 68 थाय, तो आनो मध्य केटलो राखवो जोईए 82 राखवो जोईए। हवे तमे चेक करो अहींया 82 राखीने दाखलो ગણજો, n = 7 मध्यक 62 n2 3 मध्यक 82। હવે મિશ્ર મધ્યક શોધો, 68 જવાબ આવશે। ચેક કરો શું આવે છે કે નથી આવતો। તો મિત્રો આ રીતે અંદરની કિંમત પણ શોધી શકાતી હોય છે, સમજી ગયા। ચલો હજુ એક આપણી પાસે જગ્યા છે, એ પ્રમાણે દાખલો ગણીએ। તો અહીંયા આપણે 3.1 માં પહેલો અને ચોથો જોયો, હવે સીની અંદર 11મો દાખલો જોઈએ, બરાબર। ચલો એની અંદર સમજીએ કે શું કહેવા માંગે છે। સ્વાધ્યાયમાં આવો, એમાં વિભાગ સી અને એની અંદર દાખલા નંબર 11। ચલો એમાં રકમ વાંચું છું, ધ્યાનથી સાંભળજો। એક વર્ગના 40 વિદ્યાર્થીઓના ગણિત વિષયના ગુણનો મધ્યક 46 છે। એક વર્ગ આપેલો છે, અહીંયા સી ની અંદર 11માં નંબરના દાખલાની વાતચીત કરી રહ્યા છે। એક વર્ગ 40 આપેલા છે વિદ્યાર્થીઓને, એમનો મધ્યક આપેલો છે કેટલો, તો કે 76। જ્યારે બીજા વર્ગના 50 વિદ્યાર્થીઓ માટે, તો એનો મતલબ એવો થયો કે બે વર્ગ પડી ગયા, તો આની n1 x^1 n2 ને x^2 નામ આપી દો। રકમ વાંચ્યા પછી જ નામ આપવાના, બની શકે એક સમૂહ કરતા એક મિશ્ર મધ્યક ડાયરેક્ટ આપી દીધો હોય આપણને, તો વિચારવાનું। તો અહીંયા બીજા વર્ગના 50 વિદ્યાર્થીઓ માટે તે 85 છે, તો અહીંયા 85 છે। તો બંને વર્ગના વિદ્યાર્થીઓના ગણિત વિષયના ગુણનો મધ્યક કેટલો, બંનેનો મધ્યક મિશ્ર મધ્યક, તો તમારે એક્સ બાર સી શોધવાનો છે। તો આ દાખલો તમને ગણતા આવડે, આ રહ્યો એ, આ જે આપણે ગણ્યો આ બેઠે બેઠો દાખલો, આના જેવો દાખલો, તો તમે ટ્રાય કરશો જવાબ આવશે તમારે, બરાબર। તો અહીંયા સેક્શન સી ની અંદર 11માં નંબરનો દાખલો પૂરો થયો। ડી માં 10માં નંબરનો દાખલો જોઈએ। ચલો ડી ની અંદર દાખલા નંબર 10, એક વર્ગના 34 છોકરાઓને મળેલા ગુણનો મધ્ય 57 છે। કેટલા છોકરાઓની વાત કરી, 34 છોકરાઓની। હવે કુલ છે શું છે આપણે કાંઈ ખબર નથી, રકમ વાંચીએ ત્યારે ખબર પડે। ડી માં 10મો, એક વર્ગ એટલે આપણે એન લઈ લીધો, 34 છોકરાઓની વાત કરેલી છે, તેમનો મધ્યક આપેલો છે 57, એ પણ આપણે લખી દીધો। હવે સાંભળીએ, તે વર્ગના બધા, તો બધા એટલે કયા, તો કે n1 અને n2 ટોટલ કરીને આની વાત કરેલી છે, n = 200 છે ને, એમાં અહીંયા બધા એટલે n = 60 થયા। તો આ n1 થયો, આ x^1 થયો, હવે n2 કેટલા, તો આપણે ખ્યાલ આવી ગયો 60 માંથી 34 બાદ કરો તો આપણે n2 મળી જાય, કેમ, તો કે એક વર્ગ 34 છે અને બધા વિદ્યાર્થીઓ 60 છે, તો 60 માંથી 34 બાદ કરો તો આપણે અહીંયા 26 મળે, બરાબર। ચલો શું કહે છે, રકમ વાંચો વધારે ખ્યાલ આવે। તે વર્ગના બધા 60 વિદ્યાર્થીઓના ગુણનો મધ્યક 59 છે, બધા એટલે 60 એ 60 નો મધ્યક એટલે મિશ્ર મધ્યક કેટલો છે, તો કે 59 છે। ચલો સમજાણો ને, તો છોકરીઓના ગુણનો મધ્યક શોધો, ફરીથી છોકરાઓના મળેલા ગુણનો મધ્ય, આ રહ્યો છોકરાઓ બોય, તો આ ગર્લ, બરાબર 34, ક્લાસમાં કુલ સંખ્યા 60 છે તો એના પરથી ગર્લ્સની સંખ્યા મળી જાય, તો છોકરીઓના ગુણનો મધ્યક એટલે x^2 ની કિંમત કેટલી। તો એનો મિત્ર એવો મતલબ એવો થયો કે અહીંયા જે આપણે દાખલો ગણેલો છે x^2 શોધવાના હતા એ દાખલો થયો, એ જ દાખલો જુઓ મિત્ર। મિશ્ર મધ્યક પણ અપાઈ ગયો 59, એન પણ, તમે કહેશો એન નો કોઈ જરૂરિયાત ક્યાંય નથી, આમાં એન ક્યાંય નહીં આવે, હા બેનો સરવાળો છે, પરંતુ એન ટુ કેવી રીતે મળે, તો કે આ એન માંથી 60 માંથી 34 બાદ કરો તો એન ટુ મળે, તો 30 અને બીજા 20 50 ને બીજા 10 એટલે 60, રેડી। તો આ દાખલો આ થયો, તો આ પણ તમે હોમવર્ક ની અંદર દાખલો તમને આવડશે, સમજી ગયા। તો અહીંયા સેક્શન સી ની અંદર અને ડી ની અંદર હવે આપણી પાસે ઉદાહરણમાં 10 11 અને 12 ત્રણ દાખલા છે। ચલો ઉદાહરણ નંબર 10 કાઢો મિત્રો, ઉદાહરણ નંબર 10 એ પણ તમને આવડશે, બરાબર। સમજીએ જરા શું કહે છે, રકમ આપેલી છે, નીચે જવાબ પણ આપેલો છે, બોર્ડમાં લખતો નથી, જરા સમજવાનો પ્રયત્ન કરજો, બરાબર। ચલો એક ફેક્ટરી માલિકને ખબર છે
કે જાન્યુઆરી થી માર્ચ સુધીના માસિક ઉત્પાદનનો મધ્ય 350 છે. જાન્યુઆરી થી માર્ચ કેટલા મહિના થાય? જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ 3 મહિના થાય. તો પાઠ પડે છે એવા કેવા પાઠ પડે છે? અહીં લખું છું મિત્રો, થોડીક જગ્યાનો ઉપયોગ થઈ જાય બરાબર. કેટલામાં ઉદાહરણ નંબર 10, તો કે N1 3 મહિના થયા, તો કે X બાર નો મધ્ય કેટલો કીધો છે? તો કે 350. ચલો હવે N2 ની વાત કરીએ, સાંભળો તો જરા શું કહે છે. એપ્રિલ થી ઓગસ્ટ, આપણે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ પતી ગયું, એપ્રિલ મે જૂન જુલાઈ ઓગસ્ટ કેટલા મહિના થયા? 5 મહિના. ક્યાંથી ગણવાના? એપ્રિલ થી ઓગસ્ટ ગણવાના. તો એન બરાબર 5 થયા. તો એનો મધ્ય કેટલો છે? તો કે 254 છે. હજુ આગળ વાત કરીએ તો કે હા, અને સપ્ટેમ્બર થી ડિસેમ્બર, સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર 4 મહિના થયા. તો 4 મહિના માટે 315 છે. તો હજુ આગળ વધીએ, N3 બરાબર 4, અને એનો મધ્ય કેટલો કીધો? તો કે 315. ત્રણ ગ્રુપ અપાઈ ગયા, એટલે કે સૂત્ર બે ની જગ્યાએ પ્લસ આવું પણ મૂકવાનું થશે. N3 વધારાનું આવશે, પ્લસ થશે. 1, 2 અને 3 ગ્રુપ, 3 ના મધ્યક આપેલા. શું કહે છે? તો તે વર્ષ માટે માસિક ઉત્પાદનનો મધ્યક, તે વર્ષ એટલે આખે આખું 3, 5, 4 બધું થઈ અને આખા વર્ષનો મિશ્ર મધ્યક કેટલો થશે? તો દાખલો આના જેવો થયો, જે તમને આવડશે. કેટલામો? ઉદાહરણ નંબર 10. એટલે તો આગળ વધીએ. ઉદાહરણ નંબર 10 થયા પછી ઉદાહરણ નંબર 11 થોડી વાર પછી એ પહેલા ઉદાહરણ નંબર 12 જોઈ લઈએ, તો તમારો પ્રશ્ન અહીંયા સોલ્વ થઈ જાય બરાબર. બારમો કદાચ હા આવડી જશે. ચલો બારમો કદાચ જોઈ લઈએ. તો અહીંયા બારમું ઉદાહરણ છે, એના માટે સમજવાનો પ્રયત્ન કરીએ. એના માટે હું લખીશ, ચલો અહીંયા હું લખું છું, જરા ધ્યાનથી સમજો. ઉદાહરણ નંબર 12 શું કીધું છે? તો કે એક ક્રિકેટ મેચમાં એક ટીમને મેચ જીતવા માટે 20 ઓવરમાં 5.25 રન રેટનો સ્કોર કરવો પડે છે. 20 ઓવર જીતવા માટે 20 ઓવરનો સ્કોર છે, કુલ થયો મધ્ય 20. તો એન બરાબર 20 ઓવરની વાત થઈ અને રન રેટ થઈ, એટલે કે મધ્ય બધાનો 20 મધ્યક આપે તો 5.25. ચલો આટલું તમે સમજી ગયા હશો. હવે જુઓ જરા, 13 ઓવરના અંતે, 13 ઓવર આમાંથી પાઠ પડ્યો, N1 બરાબર 13 કેટલી રન રેટ કહે છે? તો કે 5.1 છે. હાલો N1 મળી ગયું, X1 મળી ગયું. હવે શું કહે છે? મેચ જીતવા માટે બાકીની ઓવરમાં કુલ ઓવર કેટલી હતી? 20. આ N1 13 થયા, તો N2 કેટલા થાય? બાકીની ઓવર 7. ક્લાસમાં કુલ કેટલા? 60 વિદ્યાર્થીઓ, છોકરાઓ 34 છે, તો બાકીની સંખ્યા છોકરીઓની કેટલી થઈ? 26 થઈ. અહીંયા કુલ ઓવર 20 છે, એમાં 13 ઓવરમાં આટલી રન રેટ એમાં, તો બાકીની ઓવર 4 માં X2 અહીંયા આ કુલ આપી દીધું, એનો મતલબ એ હતો કે X2 શોધવાના હશે. જો જરા અંદર, તો બાકીની ઓવરમાં ઓછામાં ઓછો રન રેટ કેટલો હોવો જોઈએ, એટલે એનો મધ્ય કેટલો હોવો જોઈએ? તો દાખલો X2 જેવો થયો. અરે મિત્રો, ક્યારેક એવું પણ બને X1 શોધવાના કહે તો ગભરાવાનું નહીં. આ બેનો ગુણાકાર થશે, આ મૂકી રાખો, એ આ બાજુ આવશે બાદ, આ રાખી મૂકવાની જેમ 3 છે એમાં પડ્યા રહેશે. આ 7x^1 7 ભાગાકારમાં જશે. મેથડ તો એ જ રહેશે, દાખલા ગોખવાની જરૂર નથી મિત્રો, એના મેથડ ને એની રીત ને સમજવાની જરૂર છે. અને તમે સમજશો તો દાખલાનો જવાબ આપોઆપ આવશે, યાદ રહેશે. તો ચલો અહીંયા તમને આ દાખલો ઉદાહરણ નંબર 12 પણ તમને આવડી ગયો. હવે ઉદાહરણ નંબર 11 એનો ઉપયોગ આ જગ્યા ઉપર કરીશું. ચલો હાલો ધ્યાનથી સમજો, સમજી શકાય એવું છે બરાબર. એક ઓફિસમાં સ્ત્રીઓ અને પુરુષોની કર્મચારીનું પ્રમાણ 1:2 છે. સ્ત્રીઓ અને પુરુષો એનું પ્રમાણ આપ્યું છે, સ્ત્રી અને પુરુષ બંનેનું પ્રમાણ આપ્યું છે 1:2, સમજી ગયા. તો અહીંયા સ્ત્રીઓની સંખ્યાને આપણે એસ ધારી લઈએ, એક્સ ધારી લઈએ, તો જો પુરુષ એક, સ્ત્રી એક છે, તો પુરુષ ડબલ છે. તો વિચારો તમે, સ્ત્રી એક હોય, સ્ત્રી એક્સ હોય, તો પુરુષની સંખ્યા કેટલી થાય? ફરીથી સ્ત્રી અને પુરુષનું પ્રમાણ કેટલું છે? 1:2, એટલે કે સ્ત્રી એક હોય તો પુરુષ ડબલ હોય, સ્ત્રી 5 હોય તો પુરુષ 10 હોય, ડબલ હોય. તો તમે સમજો કે સ્ત્રી એક્સ છે તો પુરુષ કેટલા હોય? 2x હોય, એક્સ ની ડબલ, અને 2 વડે ગુણી દો, સમજાય છે. તો આપણે સ્ત્રીઓની સંખ્યા એક્સ મળી ગઈ અને પુરુષની સંખ્યા 2x મળી ગઈ, એટલે કે આને N1 કહેવાય,
આને એન ટુ કહેવાય આવું જરા વિચારવાનું રહેશે આટલું જ ખાલી મગજ વાપરવાનું હજુ બાકી નું આવડ્યું ચલો જુઓ સ્ત્રી અને પુરુષની ઉંમરના મધ્યકો અનુક્રમે 34 અને 37 એટલે કે આનું એક્સ બાર 1 34 અને આનું એક્સ બાર 2 37 બંને અહીંયા પેલું છે અંદર જુઓ તો ઓફિસના બધા કર્મચારીની ઉંમરનો મધ્યક શું એટલે કે મિશ્ર મધ્યક શું થાય તો એનો પ્રશ્ન એવો છે કે એક્સ બાર સી બરાબર કેટલા ચલો એક્સ બાર સી સૂત્ર મૂકીએ એન વન એક્સ બાર વન એન ટુ એક્સ બાર ટુ અપોન એન વન પ્લસ એન ટુ એક્સ બાર સી શોધવાના છે એન વન કેટલા છે એક્સ તો એક્સ બાર વન કેટલા છે 34 એન ટુ કેટલા છે 2x અને એક્સ બાર ટુ કેટલા છે 37 ચલો મિત્રો ખ્યાલ આવ્યો ને આ એન વન થયા આ એન ટુ થયા આ એક્સ બાર વન થયા આ એક્સ બાર ટુ થયા તમારે ગભરાવવાનું નહીં તમે કે શું વાતો એક્સ છે દાખલો કેમ ગણો ગણતા જાઓ ધીમે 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 જવાબ ઓટોમેટિક આવશે આ જ મેથડનો ઉપયોગ કરવાનો છે તો ચલો સમજીએ આગળ એન વન કેટલા તો કે એક્સ અને એન ટુ ટુ એક્સ આ જ મૂકી દેવાના એક્સ ટુ એક્સ ચલો 34 ગુણ્યા એક્સ એટલે 34 એક્સ થાય 37 ગુણ્યા 2x તો એનો ગુણાકાર કરવાનો 74x 2 આ 2x અને બીજો 1x એટલે 3x થાય રેડી મિત્રો સમજી ગયા ચલો ટોટલ કરીએ આગળ વધીએ અહીંયા 4 ને 4 8 7 ને 3 10 108x upon 3x હવે xx ઉડી જાય એ ઉડી ગયા તો આપણી પાસે જે વધ્યું 108 ભાગ્યા 3 તો જવાબ મળ્યો 36 આ સ્કોર મળી ગયો આપણો કેટલામાં દાખલો હતો ઉદાહરણ નંબર 11 તો અહીંયા વાત એવી હતી કે ઉંમરનો મધ્યક કેટલો હશે તો અહીંયા 36 વર્ષ ઉંમરનો વાત હતી એ આપણે જવાબ મળી ગયો પ્રશ્ન શું હતો મિશ્ર મધ્યક સ્ત્રીઓની અને પુરુષોની ઉંમરનો મધ્યક આપેલો હતો અને બંનેનો મિક્સ કરીને ઉંમરનો મિશ્ર મધ્યક શોધવાનો હતો શોધી લીધો તો મિત્રો બુકની અંદર મિશ્ર મધ્યકના મને જે દાખલા મળેલા હતા જેટલા મળ્યા એ પ્રમાણે મેં તમને અહીંયા સમજૂતી આપી કદાચ કોઈ દાખલો બાકી રહી ગયો હોય ન સમજાણો હોય તો વિડીયો ફરીથી જોજો સમજજો વિચારજો તો ચોક્કસ તમારા પ્રશ્નોનું સોલ્યુશન થશે જ બરાબર તો આજના લેક્ચરમાં આપણે મિશ્ર મધ્યક ભણ્યા પરંતુ તમારે બધા જ દાખલા અહીંયા જે આપેલા 1 2 3 4 5 6 અને 7 મે બધામાંથી થોડા ઘણા ગણેલા છે થોડા ઘણા તમને હોમવર્કમાં આપેલા છે એ બધા જ દાખલા તમારે ગણવાના અને મને આ દાખલાનો જવાબ સી ના 11 માં દાખલાનો જવાબ મને કોમેન્ટ ની અંદર આપો કે આનો જવાબ કેટલો આવશે બરાબર તો મિત્રો તમને વિડિયો ગમો હોય તો લાઈક કરો તમારા મિત્રોને શેર કરો જેથી કરીને હું મારા લેક્ચર દ્વારા ત્યાં સુધી પહોંચી શકું એ લોકોને ભણાવી શકું અને આપણી ચેનલ પાસવર્ડ એજ્યુકેશન એને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન બાજુમાં જે ક્લિક કરો જેથી કરીને આવનારો લેક્ચર મિશ્ર મધ્યક પછી આપણે ભારિત મધ્યક ભણવાના છીએ તો તમારા સુધી એ નોટિફિકેશન માધ્યમથી વિડિયો પહોંચી શકે તો આજના લેક્ચરને અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ આવજો